નમસ્કાર મિત્રો, હું શરદ તળાવિયા આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણું વિજ્ઞાન. ચેપ્ટર નંબર 10 પ્રકાશ, પરાવર્તન અને વક્રીભવન. ચાલો આજના આ લેક્ચરની અંદર આપણે જોવાનું છે કે ગોલીય અરીસા વડે રચાતું બિંદુવત વસ્તુનું પ્રતિબિંબ મેળવવા માટે કયા 4 કિરણોનો ઉપયોગ કરવામાં આવે છે, જેની કિરણાકૃતિ દોરીને આજે આ લેક્ચરની અંદર આપણે સમજૂતી મેળવવાની છે. તો ચાલો શરૂ કરીએ. પહેલી વાત આપણને કીધી છે કે ગોલીય અરીસા માટે તેની કેન્દ્ર લંબાઈ અને વક્રતા ત્રિજ્યા વચ્ચેનો સંબંધ લખો. ગોલીય અરીસામાં શું કરવાનું છે? આપણે કેન્દ્ર લંબાઈ અને વક્રતા ત્રિજ્યા વચ્ચે સંબંધ. તો આ સંબંધ ખાસ યાદ રાખજો મિત્રો. પરીક્ષાની અંદર MCQમાં કે ખરા ખોટામાં અથવા તો એક ગુણના પ્રશ્નમાં પૂછશે કે વક્રતા ત્રિજ્યા એટલે R અને કેન્દ્ર લંબાઈ એટલે F. કેન્દ્ર લંબાઈને બમણી કરવામાં આવે તો વક્રતા ત્રિજ્યા મળે છે. અથવા બીજું વાક્ય કેવી રીતે યાદ રાખી શકાય કે કેન્દ્ર લંબાઈ એ વક્રતા ત્રિજ્યા કરતાં અડધી હોય છે. ચાલો, બીજો સવાલ કીધો છે કે ગોલીય અરીસા વડે રચાતું પ્રતિબિંબ ઓછામાં ઓછા કેટલા કિરણોની જરૂર પડે છે? શા માટે? પ્રતિબિંબ રચવું છે માટે ગોલીય અરીસા માટે તો કેટલા કિરણોની જરૂર પડે છે ને શા માટે? તો પહેલું કીધું છે કે ગોલીય અરીસા વડે રચાતા વસ્તુના પ્રતિબિંબનું સ્થાન કિરણાકૃતિ દોરીને નક્કી કરી શકાય છે, અને આ માટે વસ્તુના કોઈ એક બિંદુ પરથી નીકળતા કિરણો મોટી સંખ્યામાં લઈ શકાય, પરંતુ સ્પષ્ટ કિરણાકૃતિ દોરવા માટે ફક્ત 2 જ કિરણો પૂરતા છે. ખાસ ધ્યાન રાખજો મિત્રો, અહીં તમને સ્પષ્ટ કીધું છે કે સ્પષ્ટ કિરણાકૃતિ દોરવા માટે ફક્ત 2 જ કિરણો પૂરતા છે, કારણ કે બિંદુવત વસ્તુના પ્રતિબિંબનું સ્થાન 2 પરાવર્તિત કિરણોના છેદબિંદુ દ્વારા પ્રાપ્ત થઈ જાય છે. એટલે પરાવર્તન પામેલા 2 કિરણો જે જગ્યા પર ભેગા થાય છે ત્યાંથી આપણને એનું પ્રતિબિંબ પ્રાપ્ત થઈ જાય છે. ચાલો, તો ગોલીય અરીસા વડે રચાતું બિંદુવત વસ્તુનું પ્રતિબિંબ મેળવવા માટે કયા 4 કિરણોનો ઉપયોગ આપણે કરવાનો છે એની કિરણાકૃતિ સાથેની સમજ આપણે મેળવીએ. પહેલું કિરણ આપણને કીધું છે કે મુખ્ય અક્ષને સમાંતર કિરણ. પહેલું કિરણ કયું લેવાનું છે? મુખ્ય અક્ષને સમાંતર. તો જો આ લખીને આપ્યું છે કે મુખ્ય અક્ષની સમાંતર દિશામાં આપાત થતું કિરણ અંતર્ગોળ અરીસા પરથી પરાવર્તન પામે તેના મુખ્ય કેન્દ્ર F માંથી પસાર થાય છે, અથવા તો બહિર્ગોળ અરીસાના મુખ્ય કેન્દ્ર F પરથી વિકેન્દ્રિત થતું હોય એવો ભાસ થાય છે. એટલે જો ખાસ એક વાત તમે સમજો કે જ્યારે તમે અંતર્ગોળ અરીસોનો ઉપયોગ કરતા હો ત્યારે જો મુખ્ય અક્ષને સમાંતર કોઈ કિરણ આપાત થાય તો પરાવર્તન પામીને મુખ્ય કેન્દ્રમાંથી પસાર થાય છે. આ વસ્તુ શોર્ટકટમાં યાદ રાખજો કે મુખ્ય અક્ષને સમાંતર હોય તો મુખ્ય કેન્દ્રમાંથી પસાર થતું હોય. જો આપાત કિરણ મુખ્ય અક્ષને સમાંતર હોય તો પરાવર્તિત કિરણ મુખ્ય કેન્દ્રમાંથી પસાર થતું હોય. એવી જ રીતે જો બહિર્ગોળ અરીસો છે અને જો આપાત કિરણ મુખ્ય અક્ષને સમાંતર હોય તો એ જે કિરણ જે પરાવર્તન પામશે ને એ એવી રીતે પામશે કે જાણે તે મુખ્ય કેન્દ્રમાંથી વિકેન્દ્રિત થતું હોય. વિકેન્દ્રિત થવું એટલે કે છૂટા પડતું હોય છે, મુખ્ય કેન્દ્રમાંથી છૂટું પડતું હોય એવી રીતે તે પરાવર્તન પામે છે. ચાલો, બીજું કિરણ આપણે યાદ રાખીએ કે જો પ્રકાશનું કિરણ અંતર્ગોળ અરીસાના મુખ્ય કેન્દ્ર F માંથી પસાર થતું હોય તો તમે જોઈ શકો છો કે જો આપાત કિરણ મુખ્ય કેન્દ્ર F માંથી પસાર થતું હોય તો મુખ્ય અક્ષને સમાંતર પરાવર્તન પામે છે. એટલે લખ્યું છે જો કે અથવા તો બહિર્ગોળ અરીસાના મુખ્ય કેન્દ્ર F ની દિશા તરફ ગતિ કરતું હોય તો કિરણ પરાવર્તન પામીને મુખ્ય અક્ષને સમાંતર દિશામાં પરાવર્તન થાય છે. એટલે અહીંયાથી આપણે શોર્ટકટમાં યાદ એ રાખવાનું કે જો આપાત કિરણ મુખ્ય કેન્દ્રમાંથી પસાર થતું હોય તો પરાવર્તિત કિરણ મુખ્ય અક્ષને સમાંતર જતું હોય. એવી રીતે અહીંયા જો આ આપાત કિરણ ઉપરથી આવ્યું એ ક્યાં જતું હતું? સીધું મુખ્ય કેન્દ્રમાંથી પસાર થતું હતું, પણ અરીસાના પરાવર્તનને કારણે મુખ્ય અક્ષને સમાંતર એનું પરાવર્તન થઈ ગયું. એટલે શોર્ટકટમાં બંનેના શોર્ટકટ ફરીવાર રિપીટ કરી દઉં કે જો મુખ્ય અક્ષને સમાંતર આપાત કિરણ હોય તો પરાવર્તિત કિરણ મુખ્ય કેન્દ્રમાંથી પસાર થાય, અને જો આપાત કિરણ મુખ્ય કેન્દ્રમાંથી પસાર થતું હોય તો પરાવર્તિત કિરણ મુખ્ય અક્ષને સમાંતર જતું હોય.
ચાલો હવે ત્રીજા વાત કરીએ ત્રીજી. તો ત્રીજું તમને કીધું છે કે અંતર્ગો અરીસાના વક્રતા કેન્દ્ર સી માંથી પસાર થતું હોય, જો આપાત કિરણ વક્રતા કેન્દ્ર સી માંથી પસાર થતું હોય, અથવા એવી રીતે આપણે કહીએ તો બહિર્ગો અરીસાના વક્રતા કેન્દ્ર સી ની દિશા તરફ ગતિ કરતું હોય, તો પ્રકાશનું કિરણ અરીસા પરથી પરાવર્તન પામી તે જ પથ પર, ખાસ ધ્યાન રાખજો, તે જ પથ પર પાછું ફરે છે. રેડી? શું કામ તે જ પથ પર પાછું ફરે છે? એનું કારણ તમને કીધું, જો કે વક્રતા કેન્દ્રમાંથી પસાર થતું આપાત કિરણ અરીસાની પરાવર્તક સપાટીને લંબ હોય છે. વક્રતા કેન્દ્રમાંથી જે કિરણ પસાર થાય છે એ અરીસાની પરાવર્તક સપાટીને શું હોય છે? લંબ હોય છે. ચાલો, તો અહીંયા તમારે યાદ રાખવાનું છે કે જો આપાત કિરણ વક્રતા કેન્દ્ર સી માંથી પસાર થતું હોય તો પરાવર્તિત કિરણ વક્રતા કેન્દ્ર સી માંથી જ પસાર થતું હોય, એટલે કે એના એ જ માર્ગે પાછું ફરે છે. તો શોર્ટકટમાં એવું યાદ રાખવાનું કે વક્રતા કેન્દ્ર સી માંથી આપાત કિરણ પસાર થાય તો પરાવર્તિત કિરણ પણ વક્રતા કેન્દ્ર સી માંથી જ પસાર થાય છે. ચાલો ચોથા કિરણની વાત કરીએ તો અંતર્ગો અરીસાના કે બહિર્ગો અરીસાના મુખ્ય અક્ષ સાથે નિશ્ચિત કોણ બનાવતી દિશામાં જો કોઈ કિરણ આપાત થતું હોય તો તેટલા જ કોણે, એટલે કે નિશ્ચિત કોણ બનાવી પરાવર્તન પામે છે. પરાવર્તનના નિયમોની અંદર આપણે એવું શીખા કે આપાત કોણ અને પરાવર્તન કોણના મૂલ્યો કેવા હોય છે? સમાન હોય છે. તો જો આપણે બતાવ્યા છે આપાત કોણ I અને પરાવર્તન કોણ R, આ બંનેના મૂલ્યો હંમેશા કેટલા હોય છે? સમાન હોય છે. તો જો આપાત કોણે મુખ્ય અક્ષ સાથે 45 નો ખૂણો બનાવ્યો હોય તો પરાવર્તિત કિરણ પણ મુખ્ય અક્ષ સાથે 45 નો ખૂણો જ બનાવશે. એટલે તમને કીધું જો કે નિશ્ચિત કોણે આપાત થતું હોય, નિશ્ચિત કોણે આપાત થતું હોય તો નિશ્ચિત કોણે પરાવર્તન પામે છે. એટલે કે નિશ્ચિત કોણે આપાત થાય તો નિશ્ચિત કોણે પરાવર્તન પામે છે. ચાલો, આ લેક્ચરની અંદર આટલું જ હતું મિત્રો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો તમારા મિત્રો સુધી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.